हेलो फ्रेंड, जय श्री कृष्ण। वेलकम टू नीलमाधव पब्लिक स्कूल। तो આપણે સ્ટાન્ડર્ડ 8 ઇંગ્લિશ માં હવે આપણે કઈ કરીએ છીએ યુનિટ નંબર 3. હવે આપણું યુનિટ નંબર 3 શરૂ થયું છે. તો હવે તમારે તમારી 4 લાઈન ની બુકમાં હવે આ તમારું સ્પેલિંગ છે માં લખવાના છે 4 લાઈન ની બુકમાં. તો 4 લાઈન ની બુકમાં 3 પાર્ટ પાડવાના છે. એમાં લખવાનું છે યુનિટ નંબર 3. તો આપણું યુનિટ નંબર 3 કયું છે? વોટ વેર યુ ડુઈંગ. અને એમાં એક્ટિવિટી 3 છે લેટર. આપણને એક લેટર આપેલો છે, એના આપણે આ સ્પેલિંગ કરવાના રહેશે. તો ફ્રેન્ડ સ્પેલિંગ શરૂ કરીએ જે રીતે આપણે પાઠના એક રીતે સ્પેલિંગ વિચારીને આવશે. તો પહેલો સ્પેલિંગ આપણો કયો છે? સરાઉન્ડ. S U R O U N D સરાઉન્ડ. શું છે? સરાઉન્ડ. આસપાસ અથવા ઘેરી લેવું. શું થશે? આસપાસ અથવા ઘેરી લેવું. હવે બીજો છે વિઝિટ. V I S I T. V I S I T વિઝિટ એટલે મુલાકાત લેવી. શું થાય છે? મુલાકાત લેવી. પછી છે ફેર. F A I R ફેર એટલે મેળો. શું થશે? મેળો. હવે છે ટ્રેડ. T R A D E ટ્રેડ વેપાર કરવો. શું થશે? વેપાર કરવો. આ જે મેળો છે એ શેનો છે? ટ્રેડ ફેર છે. જે આપણે લેટર આપેલો છે એમાં ટ્રેડ ફેર છે એટલે કે વેપારનો મેળો. હવે છે રીચ. R E A C H રીચ એટલે પહોંચવું. શું થશે? પહોંચવું. હવે છે શોપ. S H O P શોપ એટલે દુકાન. શું થાય? દુકાન. હવે છે હાઉસહોલ્ડ. HOUSEHOLD. તો અહીંયા પહેલા આપણે હાઉસ પછી હોલ્ડ. તો કઈ રીતે કરવાનું છે? HOUSE પછી છે હોલ્ડ. HOLD. પણ હવે શબ્દ આપણને આખો આપેલો છે તો શું આવશે? હાઉસ હોલ્ડ એટલે ઘરગથ્થુ વસ્તુ મળતી હોય. એટલે આ ફેર છે એમાં શું છે? ઘરગથ્થુ ઘર પરિવારને લગતી વસ્તુ મળતી હોય એને શું કહેવાય? હાઉસ હોલ્ડ. હવે છે ફ્રન્ટ. FRONT ફ્રન્ટ એટલે આગળનો ભાગ. શું થશે? આગળનો ભાગ. ફ્રન્ટ એટલે આગળનો ભાગ. હવે છે શોપકીપર. શું છે? શોપકીપર. તો આ સ્પેલિંગ થોડો મોટો છે તો ધ્યાન દેજો. SHOPEKEEPER. પાછો બોલું છું. SHOPE. આપણને શોપ નો આવડે છે તો કીપર. આપણે હમણાં ઉપર શોપ નો જોઈએ તો કીપર નો આપણને યાદ રાખવું પડે એટલે આપણે જોડી દેવાનું છે સાથે. SHOPEKEEPER શોપકીપર એટલે શું થશે? શોપ એટલે દુકાન અને શોપકીપર એટલે દુકાનદાર. શું થશે? દુકાનદાર. શોપકીપર એટલે દુકાનદાર. હવે અહીંયા સ્પેલિંગ છે તમારે કન્ટિન્યુઅસ કરવાના છે. તો છે લાફ. LAUGH. અને કેમ રીડ કરાય? લાફ. શું રીડ થશે? લાફ. તો LAUGH લાફ એટલે હસવું. શું થશે? હસવું. લાફ એટલે હસવું. હવે છે લાઉડલી. શું છે? લાઉડલી. LOUDLY લાઉડલી. આપણે બોલીએ છીએ એ રીતે છે લાઉડલી. ઉચ્ચારમાં છે લાઉડલી એટલે મોટેથી અથવા જોરથી અવાજ કરવો. મોટેથી. તો હવે અહીંયા નોઈસ. NOISE. આ બધા સ્પેલિંગ છે નાના છે, અમુક સ્પેલિંગ મોટા છે એ તમારે યાદ રાખવા પડશે. અને આ નાના સ્પેલિંગ તો એમને યાદ રહી જશે. આ જે ઉચ્ચારમાં છે એમાં આવી ગયું છે નોઈસ. NOISE નોઈસ એટલે શું થશે? અવાજ. શું થશે? અવાજ. હવે છે એક્સાઇટમેન્ટ. હવે આ સ્પેલિંગ છે આપણે ધ્યાન દઈશું. EXCITEMENT એક્સાઇટમેન્ટ. શું છે? એક્સાઇટમેન્ટ. અહીંયા છે એક્સાઇટમેન્ટ એ જોડેલું છે. કો છે જોડેલું છે તો શું આવશે? એક્સાઇટમેન્ટ એટલે ઉત્તેજના. ઉશ્કેરવું અથવા ઉત્તેજના. શું થશે? ઉશ્કેરવું અથવા ઉત્તેજના. આ સ્પેલિંગ છે કે 5 વાર બોલશો તો એ તમને યાદ રહી જશે. આપણે આગળ કીધું છે એ રીતે. હવે છે કાઉન્ટર. COUNTER. શું છે? COUNTER કાઉન્ટર એટલે
નાણાબારી. આપણે કેશિયર કે ને કોઈ બી જગ્યાએ જાય, હોટલમાં જાય કે ગમે ત્યાં જાય તો આ કાઉન્ટર હોય છે તો એને શું કહેવાય છે? નાણાબારી કહેવાય છે. આપણે આ તરીકે જ ઓળખીએ છીએ, કાઉન્ટર તરીકે. તો એને ગુજરાતીમાં મીનિંગ શું થાય છે? નાણાબારી. તો હવે છે ડેમોન્સ્ટ્રેટ. DEMONSTRAT. ડેમોન્સ્ટ્રેટ. DEMONSTRAT. ડેમોન્સ્ટ્રેટ. અહીંયા ઉચ્ચાર જોશો તો ડેમોન્સ્ટ્રેટ. તો આખો સ્પેલિંગ પ્રમાણે આવી ગયો છે ડેમોન્સ્ટ્રેટ એટલે નમૂના સ. સ્ટ્રેટ અહીંયા આપણે કરેલું છે સ્ટ્રેટ. તો નમૂના સ સમજાવવું. શું થશે? નમૂના રૂપે સમજાવવું અથવા નમૂના રૂપ સમજાવવું. તો અહીંયા છે બીજો ઓર્ડર. ORDER. ઓર્ડર એટલે હુકમ અથવા આદેશ. કોઈને ઓર્ડર આપીએ છીએ એ અથવા આપણે કોઈ જગ્યાએ જઈએ છીએ તો ઓર્ડર આપીએ છીએ. અહીંયા જે છે એ પ્રમાણે લેવાનું છે ઓર્ડર. હુકમ અથવા આદેશ આપવો. હવે છે લાસ્ટ સ્પેલિંગ છે કન્વે. CONVEY. કન્વે એટલે માહિતી આપવી, પહોંચાડવું. માહિતીનું આદાન પ્રદાન કરવું છે કન્વે કહીએ આપણે, પહોંચાડવું. શું થાય છે? માહિતી આપવી અથવા પહોંચાડવું. શું થશે? તો કે માહિતી આપવી અથવા પહોંચાડવું. તો આ સ્પેલિંગ છે એક્ટિવિટી 3 લેટર છે એ તમારે આ સ્પેલિંગ તમારી 4 લાઇનમાં લખવાના રહેશે. થેન્ક યુ એવરીવન.